આવો ઝેલો વડલો ને ઘેલી આવા ઝેલા ઇન્દ્ર ભારતી બાપુએ લખેલું છે બાપ વિશે છે દીકરા વિશે છે આ એકલી સાંભળવાની મજા નથી આમાંથી ઘૂંટડો ઉતરવાની ગણતરી રાખવાની કદાચ બાપ આપણો હોય કે ન હોય અને નહીં હોય એની માથે દુઃખ જ હશે તો હું તમને કહી દઉં કારણ કે મારી પહેલા નથી ને એટલે કહું છું અને બાપ હોય ને તો જાળવી રાખજો બાપ હોય તો જાળવી રાખજો હું તો એમ કહું છું બાપ હશે ને તો કહી દેશે પણ કહેવા નહીં દે જગતમાં અને માથી મોટું તો જગતમાં કોઈ નથી હા માં છે ને એની મોટી વેદના કોઈ નથી બહુ દુઃખ અને જે દિવસ જગતમાંથી બાપ વિયો જાય ને તારે વેદના થાય નાખી લે વેદના થાય મોઢે બોલું માં હાથે નાનપણ સાંભળે મોટપની મજા કરવી લાગે કાગડા જેના બાપ નથી ને એને જગત ધણી નથી થતું હો બાપ હોય તો દેવીને મનાવી કે બાપ હોય તો મારી નાચને મનાવી કે બાપ હોય તો ભાઈઓને મનાવી કે આપણો સકલ સાયો છે એક નક્કી કરી લેવાનું માયા મિલકત ધન દોલત કોઈ દી કામમાં નહીં આવે પણ કદાચ બાપ હોય દીકરો જો ઘરમાં બેઠો બેઠો રોતો હોય ને ભૂખ્યો તરસ્યો દુઃખ હોય ને તો એ જન પૂછે બેટા તારી માથે શું દુઃખ છે મને કે તારી વાહે જીવું છું બાપની વેદના તો બહુ મોટી છે ભાઈ બાપ છે અમારી દેવી અત્યારે વિહળી બિરાજમાન છે ને તો બાપના આશાબે બિરાજમાન છે ખરેખરની વાત કરું છું ભાઈ આ સમય આપણો બાપ નો હોય ને તો આપણી દેવીનો કોઈ નો મનાવીએ કે જાણને નત મરણ જાણને પૂરા રાજ નિધન હુવે નિમેર ભર્યા એને પેટ ભર્યા ના કામ આ મારી કોઈ સુખ્ય વનરા વાવી ઉગ્યો ભાંગલ દુખ્યો સોળ મારા કર્મમાં લાગી લેલાટ કોને દેવો દોષ દેવી કે ઈ તો અંદરની વેદના છે બાપ હોય ને તો ખબર પડે ઓ દાદા कैसे ने जन्मता गए मां गुजरता गयो बाप ये घण वीता से पड़े છે માથે ઘણ કેરા ઘા
મીઠો મારા પણ સાંભળી જતા તારા દયા દશમન ના મારી રાજી કરતી નહીં તારી પાપ વગર ના ડોલ રાજે ઢાપડ વાજે મને જગતના મેળા સહન થશે ભૂખ સહન થશે એક દિન દુઃખ આવશે ને મારી સહન નહીં થાય આ કાળા માથાના માઇન્ડ વિશે બની કદાચ આવડી નો આવડી કઈ વસ્તી છે કઈ લેજે પણ કોઈને કહેવા દેતી નહીં કારણ કે મેઘાડમન નો સાયો વિકાસ નહીં મને કદાચ 2 રૂપિયાની મૂડી હોય કે ન હોય બાકી ના સાંભળજો અત્યારે ભાંગતી રાત થઈ ગઈ છે મહાતાળી રાત જામી ગઈ છે દેવી ને એમ કીધું મારા બાપ નાઈ ના ભળ્યા છે જયારે વાદીડા એ વાત માન્યો ને સાંભળજો બાપ વિશે ની વાતું છે કાઢી નો નાખતા અને હું તો બધા ગામે ગામમાં કહું છું મધુરમ નો નિશો ન કરતા મધુરમ માં ખબર પડે ને 2 રૂપિયાના દારૂ હાટું થઈને દેવીનો મોથારો ન મૂકશે દેવીને મૂકી દઈશું ને કદાચ 100 વર્ષ વ્યાજ હશે ને તો ભુવા દાદા દેવી આવવું પડશે આ દેવી પાસે આવીશું ને કદાચ આપણે હાટક્યા લઈને દેવી પાસે આવીશું ને મારી દેવીને સારું લાગશે મારી વસ્તી આવી દેવી ના વરતો આવે એક બાપ નો દીકરો વયો જો વયો તો દેવી ને વરતો આવે મેરી દેવી દેવી વગર પરાગ દીવડા મે દેવી હાટું દુઃખ પડી જાય યા મારી દેવી હા પર મારી દેવી બળના બાપી આખી વાલેશ્વરી વાડી હતી ને રાજા હેમચંદ ની તો ઓલા હાથે રાજા હેમચંદ ને દીકરા હતા પણ બાપ વેઠું હારી કરતો હતો પણ દીકરા કપાતર પાકી સાંભળજો બાપ ભયો ગયો અને વેરાટની માલ પર ધાર પછેડો ઉઠી આ જગ્યામાં મેં જોયું આવ્યો ને તારા ભુવા દાદા પહે મેં જોયું કે એની પહે ઉપજ નથી મારી નાચના પંગતે બેહાડીને પીરસતો તો પોતે ભૂવો આવો આવો મારી વાલા જાય નાચ આવો મારી દેવીની જગ્યામાં આવો આજ મારી દેવીની પરબડીમાં આવો આજ મારી નાચ હોય ને મારી દેવી વાલી લાગે છે મારી નાચ આજ મારી વાલા જાય મારી નાચ આવી મારી દેવીની જગ્યામાં ઓલા ભાંગલ તૂટલ વસ્ત્ર પહેરીને મારી નાચની સેવા કરે આજ મારા વાતને મારી નાચને વાલા જાય મારી દેવી આવી મારી દેવી શિવાય મારી દુઃખ ભાગ્યા ને મારી દેવી શિવાય મારા દુઃખ ભાગ્યા ને મારી દેવી શિવાય મારા દુઃખ નો ભાગ્ય બાપ અને કદાચ મારી વાલા જાય મારી નાચ આવીને મારી દેવીની સામે જોવો ને તો મારી દેવી વળી જાય હવે હાલ મારી નાચ આવે પણ આવી નવી જગ્યાની મારી પાસે ગરીબી રાખજો બે પગ પાછા રાખજો
અને આ જગ્યાની મારી પાસે તાંબા પિત્તળની વેલ્યુ ન હકવે ને અને મધુકર મોરલા ન ઉડાડે ને તો આ જગ્યાની મારી પાસે મારા બાપ નાની તાજમ બાપ આ જગ્યા એવી છે મોહાલ એવો છે આવીને રસ્તા જુઓ ને ના હાવ એક ખરેખર ભુવા દાદા મારી નાચની રસ છું કોઈની પેઢીમાં ગયો છું ને કલાકારી થઈને નથી ગયો કલાકારી કરી જ નથી મેં કલાકારીનો મેં દાવો નથી કર્યો પણ કાકા મારી દેવી છે ને રમકડા બનાવ્યા છે એની વંડરામાં રમીને ક્યારે વ્યાજ આવી આ જગ્યાની મારી પાસે રમકડા બનાવ્યા મારી દેવીએ કલાકારીનો દાવો નથી કરતો કદાચ હું 1 લાખ રૂપિયા લેતો ને તો હું કલાકાર નથી સાંભળી લીજો તમને બધાને કહું છું અને કોઈ વ્યક્તિ એમ કહી દે કે હું કલાકાર છું એ શબ્દ ખોટો છે હા દેવીને તો રમકડા વાલા લાગે દેવીને કાશીદા વાલા લાગે દેવીને તો ભાંગલ ઘણે ગરીબી વાલી લાગે ઈ મારી દેવીને સારું લાગે નથી લો રૂપિયા કોઈને થયા નથી થવાના નથી આ તો માયા છે હા જ્યાં બેઠા છે ને તમે ધૂળ છે આનંદ કરો બેહો આ બધું મારી નાચની દેવીનું જ ગાવ છું ભાઈ કદાચ એમનો વ્યવહાર ગાવ કે ન ગાવ પણ મારી દેવીનો શબ્દ અડી જાય ને તમારી દેવી એવી વિરત ખુશ છે મારી નાચ બોલ લે ઈ વખત ધનિયા રૂખડી આયા રધન આયા ચાસે મારી દેવી તો માયદારની જગ્યા માથે આવીને ઉભી બોલ ને બેટા હું કે મારી ભાંગલ છે કે તારા ભાંગલની ગાડી જો વિખામાં દઉં અને નજેવા હજેવાની વાર્તા ન મંડાવું ને અને તારા ઘર વાડી ન બનાવું ને તો મને ક્યાં હાર પાડની જઈ વિહળી હાથાથી 5 પૂર્વેજ ને તાજમ નો ખાનામાં આવો શબ્દ તન કોણ કે મારા બધલિયા તે આવી હળી હા પર મરી આ જગ્યામાં મારી માયા મૂકી દીધી ની જોજે બોલે આ જગ્યામાં મારા બધલિયા રૂખડી માયા મૂકી દીધી તારા બસડાની પંખીડા કી લોળ કરવા મૈયા મેરી દેવી પંખીડા કી લોળ કરવા મૈયા મારા બાપ વ્યવહાર આપીને કીધું મારા જગુડા હામલ મારા દીકરા હામલ ઇસ જાની માયા મુજી
વસ્તી જેવી મારી નો બની જતી હો વસ્તી છે ને લીમડાના પાન જેવી છે પણ બાપનો વ્યવહાર નો મૂકીને હિમાળો નો સેવી જતી બધી જેવી મારી કુંઢાઈ લાલ સોયુની લેનારી મારી ભગરી આઈ હલકુની લેનારી આવી હળના માનવા જાજો રંગ જાજો પાવ કોઈ વાજીડા વાદ માંડા કોઈ મારી નાચ માત હેલા માંડે અરે આ તો કાળીનો પરોસો હો તારું નામ લીધે દુઃખ જાય મને બાપ સજન સરોવર મારી ઝાડવા બનાવ્યા છે અને પાણી તો તું જ બની અને આપણે સાંડલો કરવા હાલી નીકળી ભાંગલ કોને કે તારે મારી નાચ સાંભળો આપના સાંડલા કરી આપના મજાવાર બનાવી અને મારા ભાંગલની ગાડી જો મૂકવા આવી થવું તો મને વિહળીને જગ્યાની મારી પાછી તાજા નિશાની બની એમ પણ ના જામી કે મારા બાપ ધનિયા રૂખડી આવી ઓલા ભાંગલ ઘોડે ધૂપાણું કર્યું આશા પછી ધૂપ લઈને હાલી નીકળે તેથી મારા બાપ ધનિયા રૂખડી આવી દેવી ની પહેર ધન માઈને આ મારી હાબર ધનિયા રૂખડી જેવો દીકરો તને ક્યારે મળશે હિમાલો હલકો માનવા સોગડિયા ચારણ વાલા લી બ્રિનાજન કુના હાડિયા દો પ્રભા પધ્યારી આ મળ્યા રૂખડીને દેવીને હાડાતન ઠવકા મારે અને બકરી રાજા આપણી વિહળી ગુરમઈ ક્યારને મેલડીને ભાવની મહેમાન ગતિ ન કરાવું ને અને અમીના હોટકા ન લેવડાવું ને બધા જગ્યાની માનમાં મને વિહળીને તાજ લેવાની બા હા મારી હા બદરા જામીશ એક નાનો વીડો ટૂંકો કરી માતાજીનો મારી નાચ બેઠીશ
મદ્રાજ દેવીને હું આલું લાગે છે? એક દેવીને બાપની પુનાઈ વાલી લાગે છે મારી ના. ગમે નાથી દેવી 100 વરે 12 વરે કે હો વરે વૈયા જાય તારા વસ્તી દેવી ગોતસ વસ્તી ને ગોતસ. આ દેવીની જગ્યામાં શાંતુબેન જાનતીભાઈ વાઘેલા ગામ ઉમરાળા 1001 રૂપિયો આપીને માતાજીના નામની જાય બોલાવો. દેવી રોજ ખાવાનું ન માંગે ભાઈ. જીણાભાઈ નાનુભાઈ ડુલાની જગત મારી માં ભગત દગાઈના નામની જાય બોલાવો છે 501 રૂપિયા આપી. બોલીએ માં ભગત દગાઈના નામ. ચોથાભાઈ અલ્લુભાઈ ગામ માયધરના 501 રૂપિયા આપી માતાજીના નામની જાય બોલાવે. હીરા માણસ નો સંગ કરી જાય તો મહાજાળ સુકી જાય. માછલી મહાસાગર માં વેળ આવે ને સમયે વેળ આવે અને જો સમયે પાછા વળી જાવી પાછાભાઈ બસુભાઈ ગામ માયધરના 501 રૂપિયા આપીને મારી વિહળીના નામને જાય બોલાવે. મુકેશભાઈ નેહરાભાઈ 501 રૂપિયા આપીને માતાજીના નામને જાય બોલાવે. પેટ ભરને
આ જે આપણો છે ભાઈ, આ સાંભળે ને તારે પે માયા નો હોય, મિલકત નો હોય તો માંગીને આપણે એને આવવું પડે. હા, આ દેવીનો આપણો દેહ છે ભાઈ. અત્યારે તો ઓલા ખાખરા ને સજન કોણે ખેદમાં વી ગયું ઘણું ઘણું, કોઈનો ખેદ ન કરે. અટુભાઈ વિહાભાઈ ગામ ઝાળિયાના 501 રૂપિયા આપીને માતાજીના નામે જાય બોલાવે. અરે રે મારી ધન દિયાળુ દેવી, ભરતભાઈ ખોડાભાઈ ગામ માયદારના 1001 રૂપિયા દઈને માતાજીના નામને જાય બોલાવે. તાજુભાઈ ખોડાભાઈ 501 રૂપિયા આપી માતાજીના નામને જાય બોલાવે. હા, આમ નામ વરસ ગયો ને તો જ મજા આવે. માયા દેવી માં વાપરવાની, ધર્મે કામમાં વાપરવી ને. પ્રવીણભાઈ કાનાભાઈ 501 રૂપિયા આપીને માતાજીના નામની જાય બોલાવે. કાકા હાર માલને માલપા લાલજીભાઈ માનજીભાઈ ગામ માનપુરના 501 રૂપિયા આપીને માતાજીના નામની જાય બોલાવે. કાકા હાર પાડ મારી દેવી વિહળીનો મારો બાપ નાઈને પડ્યો. દેવી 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 કરી દનડા વયા ગયા. દેવીના મનમાં નહીં કાંઈ. સુખ્યો વડરામ આવે ભાંગલ દુખ્યો ઉગો છોડ. મારી દેવી મારી દેવી મારી મારા બાપા નાયા ભડિયાની મારી દેવી મારી દેવી. આયા મધરી રાત જામી ગયેલી અને મારો બાપ લાઈન પડ્યો. સુરાભાઈ ખોડાભાઈ ગામ માયધારના 1700 રૂપિયા આપી માતાજીના નામને જાય બોલાવે. દેવીને મનાવતા મનાવતા દનડા વયા ગયા. દનડા કરતા માસ ગયા, વર્ષા આકર્યા, સુરત ભૂલી સાઈબાઈના નામે વિસર્યા. મારી દેવી અરે રે મારી દેવી
બેઠા છીએ ને મારી માં વિહળી હુરમે ગાલી મેલડી આયા નવરંગો માંડવો ઊભો કર્યો અને મારી નાચનો પંખીનો મેળો ભેગો છે નાખેલો મારી નાચ કિલો કરે હો દાદા આ આપણે નાચ કરી છે નાચ આપણી સમાજમાં પણ દેવી હું કે ખબર છે હસલા દેવી હસલા આપણી સમાજમાં આપણે નાચ બોલ્યું છે પણ મારી દેવી હસ બોલે છે આવો આવો મારા હસલા હસ તો ચાર જાત ના આવે રાજપાખ રતન પગ ગરુડ પખ ને હસલા માન્યતા હસા આ મારી નાચ નો હોય ને તો મારી દેવી નો હારી લાગે ભાઈ મારી નાચ સિવાય મારી દેવી ને પારાગતિ નો હોય ગમે એટલા રૂપિયા બગાડી નાખો ને ગમે એટલી માયા બગાડી નાખો ને કાંઈ કામમાં નો આવે કશું કામમાં નો આવે પણ મારી નાચ આવે ને અને મારી દેવી જોવે ને તો ખબર પડે મારી નાચ આવી મારા હસલા આવ્યા છે બાપ માનો આ હકુભાઈ રાજ્ય પ્રોગ્રામ કર્યો કઈ આમ નડ્યું નહીં કેમ લાગે હજુ હીરો ઢીંગા ને આયા પેલા ધાન મરવા ગઈ જેટી પડતી ભલા મારે તારી હાડું મરી જવું પડે તારી હાડું ભલા મારી કાયો ન કલર પણ આ મુખમાં તારું નામ લીધેલું છે મારી કોઈ દી નહીં મુકાય બાપ બજરાજનો સમય જામી ગયેલો આ નાન્યા ભડિયા દાદા હુતેલા અને તેદી ઓલા ક્યાં છે ને ક્યાં દેવી જમશે ને નાચી લો કઈક દુખિયામાં આવ્યા છો કઈક રોતા હોય અંદરથી રોતા હોય ઓલા કકડિયા ઘોણે અંદરથી રોતા હોય કે મારી દેવીના દર્શન ક્યારે થાય છે મારી દેવી ક્યારે ખમાઈ જાય છે કોક મારી નાચ આવી હોય કયા સોગડીએ દેવી જમે છે ઈ જોવા આવ્યું હોય કોનું દુઃખ ભાંગે છે ઈ જોવા આવ્યું હોય હવે મારી નાચ સરખી નથી ભાઈ કોક મારી દેવીના વાલા છે નાચીલા છે એ મારી દેવીને એમ બેઠા બેઠા કહેતા હશે કે મને ખાને તો હકનું ખાજે આંખું ખોલીને ખાજે આપણી નોંધારી વસ્તીને છેતરતીની એમ મનમાં બેઠા બેઠા કહેતા હશે હા આવું બધું હોય આમાં આ બધા કાંઈ પ્રોગ્રામ સાંભળવા વાળા બધા ન હોય પણ કાક દેવીને રીઝવવા વાળા મારી નાચ આવે મારા હસ આવે ને તારે મારી દેવીને પૂરણ વળે ભાઈ
આપ્યા. ધન્ય બધાની વિચાર કર્યો. 3 ખંડમાં આટો મારી લીધો. 3 ખંડમાં જ્યાં મારી નાચ દેવી પૂજે ના પહોંચી જાય તમારી દેવી બતાવો. ઓલા બહાદુર દાદા કોણે તમારી દેવી બતાવો. જો તમારી દેવી નો બતાવો તમારી દેવી લાગ નો આપે તો તમારી દેવીનો સોરા સંદર્ભ આપી દો અમને લઈ ગયા જાય. ખંડમાં આટો મારી લીધેલો અને ખબર પડી ગઈ કે અહીંયા નાનનો ભડિયો છે ને દેવી પૂજસ કા તો કે એની દેવી જો હાસી ધૂણતો હોય ને તો આપણે લાગ આપશે અને એની દેવી જો ખોટી ધૂણતો હોય તો એની દેવીને સોરા સંદર વાળીને હાલ્યા જાય. કેવો વિચારે છે જોશી દાદા. અહીંયા અમારે રાજા દાદાની વસ્તી બેઠી છે. એનો લેખ છે ને એવો તો બહુ દોયનો લેખ છે. કેવો લેખ માર્યો છે. 7 વર્ષના રાજા દાદા અને બાપને દીકરાએ માંડવો ઉભો કર્યો. મારી માં લખડી ના કેવા મારી માં લખડી વિદેશી બની હાથ વલન મારા બાપ રાજી અમે જાગડીએ દોરી બની નાઈ. મારી વડી વાળી નામ નો નાઈ દીવી બ્રેસડી પજડી ન ખાઈ. અરે મારા બાપ રાજ્યને આંગળીએ દોરેલો અને હાલતા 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 આ જો દેવી ભુવા દાદા આમ દેવી પૂજાય અને હાલતા હાલતા રાજા દાદાની દેવી આવ્યો. વાળી ના રાજી આ પાઈ. આવું જહલ પાલ્યું એ જેઠું મુકતી નહીં જહલ પાલ્યું મળી જેઠું મુકતી મારા બાપા
રાજા જણા મારો બાપ રખો મારી માં સવદણી બેસરી નો માન્ય તો બનીને આગેવાન બની ગયો. હા એ આવશે જ નો આવે બને મારી હિલોલા રથડાઈ સવદડી બેસરી મારા બાપા એ જોજે મળી હીરો પંખીની મુકતી નહીં આ ગરીબના ભાગ નથી ખસતી નહીં થારી વસતીનું माझा मळी मुगती मरी हिरोला अरे मरी नाच माझा कोण कुडी नजर करा मरी राजानी वस्ती माझा कोण नजरू करा हगल रे तुझं पाशी पाणी करी जाऊ ना तू म्हणजे समजली त्यासरीने मला राज्य दे म्हणजे ताज पाहिजे बाप आम्हाले मारो हिलोळो रथडो आगी हा बनी बनी हिलोळो रथडो जोड्यो मारा बापा राजियाजी मरी राजना आमारे आ वडी वाडी ना वलोरानी देवी मरी मां समंदली ब्यासरी मारा बाप राज्यनी देवी अरे मारा हाथ वाला राज्यना मुका काय अने सनु जुग होजी कोई मेरी राज्यनी वस्तीनी जो पाघडी रेडी पडवा दऊ ना तो મને સમંદલી ब्यासरी ने मारा राज्यनी देवी ने ताज करवा હા મળે